ગોગા ગોગા જન દુરે માં કોડો દલ્યો હોય એલો દેહ મારલા ભલા પરા દુરે દીકરે ના ગવાળાયો પણ જો કદી કોઈ દુરી વેરાય હકુ વાલું ના બન્યું હોય વાલો વેરી બન્યો હોય પોતાનો પારકો બન્યો હોય મામા કહીએ મોહાર ના હોય કાકા કહીએ કટક ના હોય માં જેદાળ દુબરી વેરા હોય અનને દોંત ને વેર પડી ગયો હોય તેદાળ દુનિયા એવી કહેતી હોય અમે રાહુલ ભગવાન ઓળખતા અમે મેહુલભાઈ ઓળખતા નહીં તો કે રમેશ કરમસિંહ હતા પણ રમેશ કરમસિંહ પાછળ આવી પ્રજા હું કરતી છે જગત ને હું ખબર પડી છે પણ ઝાલાવાડ પરગણે કરમસિંહ શેઠનો નિશાન રાશો અલ પંથાળ ના કોદરે મારો રમેશ ભગત નો નિશાન ના પાડો તો ધો પડ્યો મારા નાગનો બેહણા કર્યો નકામો કહેવાય ગોગા ગોગા તમે દુરી વેરાએ કપો કર્યો હોય મારા રમેશ બાબા તને હાજવ્યો હોય તને જીવ્યો હોય તને નાગના જીવા કર્યા તે દાડો લાલ ધોળે પાઘડ્યો તે પહેરવા હારો વસ્ત્ર લગો લેવા હારો ઘર લગો ગોગા ગોગા વાલો વ્યારી બોલો નિહળા નોકર મેશ ભુવન મોન પોન લાંબલો મારે સોટેલા ડોગરાને સાંભળ તમે કેટલે જતો જગતના ભાગલે એક મુખ વાળી માતા હોય પણ કદાચ પઢેરના કરમ લાભે તો બે મુખ વાળી માતા છે માં કદાચ મારું કરમ ઘીજ્યું હોય કા મારો નસીબ ઘીજ્યો હોય અને કા સોટીલા ડુંગરે બેઠેલી મારી સાવણ ઘીજે હોય નગર મારે રમેશ ભુવાના આવી દુબરી વેરાનો હોય આ સાવણ ગમગીને જાગી હોય ભગત મને સાવણને ટોકો કરો મને સાવણને મેણું મારશો નહીં હું બે મુખાળી છું ચાર નજલાળી છું પણ કદાચ ચોટીલા પરગણે મારું પઢેરિયાનું એક લેવો છે અન ગાંડિયા એક દાડો તારી પરદાના ઘેર રાજ પાઠના રજવાડું ના કરું તો મારો સાવણ માતાનું બેણ છે તે દાળ જબગી જાગી હોય આવો મરે રાઘવેરાનો પાળો મળના રે મારે દઈ દેણ મ્યારડે ગોગા સાવળ વળજે રે ઓ મારા દુધળિયા જરાયો જગત મેં દિલ પાલો વેરી બન્યો હોય પોતાના પારખો બન્યો હોય દોડ દુબરીનો દાડો જોઈ અન ગોગા આજે તો એવી વેરા લાયો હોય મેહુલભાઈ હિન્દુભાઈ આ તો મારો માસી વાળો થાય એનો મારો કાકા વાળો થાય અને આ મારો મામા વાળો થાય એવી વાતો બની હોય પણ ધવલ ભુવા એવી વાતો જાણે બને આવો કોક દઈ દેરો બીએ રળવા ઉતરી જાય દુબરી વેરા હોય દેવે જતી રે સારી ગાડીઓ હોય હારા બંગલા હોય હારો વસ્ત્ર પહેર્યો હોય કેદાર માર્ગો હોય પોતાનો બની જાય પણ દુબરી વેરાય કદાચ મારા નાગરો
દીવો નહીં વિહરો નાગનો દીવો નહીં વિહરો અને મેવાડા દેહને બાહુ મેલું તો મેળ્યું મારું નાગનું વેણ છે બાબો બાબો નાગનું વેણ છે કોઈ દાડો બાર મોરના છત્રી ઘડી હુના મેલો તો મારો નાગનો વેણો ફેરે મારો લાગજી આવે સ્વાગે ફેરે મારો લાગજી આવે મેં તમારા પણ મેળતા નહીં ભગત નો ગોગો મારા પણ નહીં મેળવ્યા મધરાતની વેળા મધરાતની વેળા મધરાતની વેળા મધરાતના મેળે મધરાતના વેળે મધરાતના વેળે વિધાતા કહેવાય છપાવાળો લેખ લખીને વિધાતા કહેવાય લેખવો લેખ મારું તો મારા ભગતના ગોગા તું મારું અને રબારીઓ પહાડે પહાડે પારસ નાવાય પહાડે પહાડે પારસ નાવાય મરમત મે નજર નાવાય જન્મારે જન્મારે ભગતના ગોગા તો હંગામ નાવાય ઉતરો મારા આ પઢિયાની રૂપરી ગણાના દલાહા ચાર ઘડીવાર ઉતરો બાપો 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 મારા ગોગા તારા શું બનાવું તારા સુરતાવું હોય તારા સુરતાવું હોય તારા શું બનાવું હોય એ તો તારો પ્રભુ દોડતો હોય ઉતરો ઉતરો મારા દુધા ખરિયા વાટા પીનાર ઉતરો
અને આપણે અણીએ નહીં, આપણે અણીએ નહીં, ધરતી નો શેડો નહીં, તારો નાગજી ની મેલડી હોય કોઈ રણી દણી નહીં. અને કોઈ દાડો હુના મેલા નથી ના, કોઈ દાડો હુના મેલું તો ભૈરો મારો વિક્રમ ની માતા નો વેણવો યાદ ગાય. જીના તારી ઓળખેણ પડી જી એની પેઢીઓ તરી જી, જીના તારી ઓળખેણ ના પડી એના હાથ હાથ પેઢીઓ પાતારે જવાના વાળા આયા હોય દેવીઓ. અને મેલડી જીના માં મરી જાય એનો મુહાર જતું રે, જેનો બાપ મરી જાય એને કાકા કનુમ જતું રે, વાલા વેરી બન્યા હોય પોતાના પારકા બન્યા હોય, ખૂણે બેહી રોવાનો વારો આવ્યો હોય, જગત મરી છે મારી મેલડી તું ચેટલે જતી રે. અને એ દાડો જ ભરી વેળા હોય, એ દાડો હકી વેળા હોય, જે દાડો જગત હકી ના બની હોય, એ દાડ તું લમણો વારો હોય. અને જીના દુબરી વેળાએ કાઢું જાયલું હોય, જીના વહમી વેળાએ બાવડું જાયલું હોય, એનો કોઈ દાડો ગણના ભૂલાયો સભા વાળો. જગત મેં મારે નાગલાની મ્યાલડી એવો નિશોન રાશો. એક દાડો પટેલ વાળામાં બે ગાયો દૂધણી હોય, તે દાણ મારા કોકાએ મ્યાલડીએ મારો ગુજરાત પૂરો કર્યો. માં એક દાડો એવી સભો હતો, એવી વેરાય હતી, વાડામાં હારો ઢોર જોવા ન મળે, માં ઢોર જોવા ન મળે, માં હવા હો ગાયો હોય, પણ તે દાડ જગત એવું કહેતી છે કે આ જગમાલના ઘેર કોઈ દૂધડો હારો ઢોર જોવા ન મળે, પણ માં કોક ગઈઢિયોની પુનીની એ વેરાનો સભો છે, તારો મારો પર ભવનો કોક લેખ ને મેરડી લખ્યો હોય છે. એ દાળ મેલડી બોલી હોય, મેરિયા વાતો નહીં કરવાનો, વાળામાં બે ગાયો દૂધણી છે, પણ કોડા પોતરી ઘર મેં ના હોય એવી ગાયો લાવવાની છું, તારા પોતરી ઘર મેં કોઈ દૂધડો લાવવા એવો તારા ઘેર બોઘેણો દૂધલા ભરું તો હું નાગલાની માતા લાગ્યા. મેલડી તારો વેણ ફળી ગયો, માય મે મનખા માતા કહેવાય, અમે ભૂલા પડીએ તો માર્ગ બતાવજે. બાપુ બોલે મેલડી ભોલે મેરે બે ભુવા પડી કરવા જતા હોય, માયલટો જેવી ગાડીઓ હોય, તે તારા પેરિયા તલ મેલડી ડોખો પડ્યો હોય, માં જગતના છોકરાના ગાડીઓ માં જગતના
કલાકારો હારા હારા બંગલા બનાયા કેદાળ બિંડોયાલ મ્યાલડી બોલી હોય મેર્યા નથી વેણ બંધાવો નથી 33 કરોડ દેવનો પાટ નાખેલો પણ તારા બાપે મારા ગોગા મેલડી ના પનર વરહના તાપા કર્યા છે અને મેં ગોગા મેલડીએ આપે રૂપે લખ્યા હોય અને ગોડા 2025 નો દાડો આવશે ગાડીઓ ને બંગલો ના કરી આલું તો મેલડી નહીં કહેવાની મેલડી તારો મેળલા જાય મલખા માતર કહેવાય સોરું થાય માવતર કમાવતર લો થાય મારું હાસુ હોનું માવતર એ માં તે તો તાંબા પથ્થરના લેખ લખ્યા હતા ઈ તો તારા લેખમાં કોઈ દાડો મેઘ નથી પડવાના તારો મેલડીનો વેણ કોઈ દાડો ભૂઈ નહીં પડવાનો પણ મારી કાળા માથાના માનવે કદાચ કોઈ ભૂલા પડી જાય તો મેલડી ભૂલાને માર્ગ બતાવજે નકર દાડો કે દુનિયા દાંત કાઢી જાય છે કદાચ મેલડી તું મારો માવતર છું માવતર થપાટ મારી જાય એ થપાટ મીઠી લાગે પણ દુનિયા દાડો કે બોતો ચાલી જાય તેથી એવું થાય કે હો ગરીબ મારો જતરિયેલો પાપ ગરીબ માં મારું કોઈ હકું નથી મારે કાકા નથી કટક નથી મોમા નથી મોહાર નથી આ તો મારો નિહળો મારો વેરી બન્યો એવો જેડાળ વાતડે વાસકો પડી જાય અને ગાંડિયા કદાચ કોઈ માર કરતો આવતું હોય અને મારું મેલડીનું નામ લઈને આવ્યો છે અને દુનિયામાં આ ધરા કરીને પાછા નો વારી મેલો તો મને મેલડીને દારૂ નહીં આલવાનો એટલે જગતમાં મેલડી દારૂ પીતી હોય એ જુદી હોય પણ હું મેલડી તો અમૃત પીવું છું અને દારૂનો ઓડકાર કરું છું કદાચ મારા મેલડીના સેવકો દાડો મેલડી કરી રહ્યા હોય એટલે ગાંડો આજ પાંચથી ભરાય છે પાંચથી ભૂખના દુઃખ વેઠવાનો વારો આવશે પાંચથી કારી મજૂરી કરવાનો વારો આવશે કારણ કે મારા રમેશ બાબાએ કારી મજૂરી કરી છે કારી મજૂરી કર્યા વિના કોઈ હકનો દાડો આવતો તારી 14 જોવો તો દિવાળી જેવો દાડો આવે નગરનો આવે એટલે હક જોવું હોય તો પટેલ દખ તમારે પહેલા જોવું પડે પણ એ દખમાં તમે દેવના નામ ભૂલો દેવના દીવા કરવાનું ના ભૂલો મજૂરી કરી નોરતા જેવો દાડો આવે મને દેવને નિવેદ જમાડવાનું ના ભૂલો બાપની ભાષાનો કોઈ દાડો દેવો ના ભૂલો અને ગોડિયો કદાચ 75 પેઢીએ તમારા છોકરો ઘેર રજવાડો લાયક ના રહું તો મને આ તો રમેશ બાપાની કોક પેઢીની પુનઈ પડી છે આ રાહુલ ભુવાને જેદાડે નાના નાનપણનો દાડો હતો 10-12 વર્ષની ઉંમર હોય 10-12 વર્ષની જેદાડ ઉંમર હોય જેદાડા ભુવાને કોઈ દુનિયાની જગતની દેવગતિની ભાન ના હોય આ ગોગો હું કહેવાય મેલડી હું કહેવાય એવી કોઈ ખબર હતી પણ વેરાને બનાવવું હોય સમોન બનાવવું હોય કેવું બનાવી જાય વેરાને બનાવવું હોય છે આ રાહુલ ભુવાના અને ગોગાના મેલડીના કોક પર ભવના લેખ લખેલા છે એટલે રમેશ ભુવાના ઘેર એક દાડો પટારો ચોરી ગયો પટારો કદાચ અંધારા વસ્તીઓ ન જોયો પણ કોઈ ગઈઠું માવતર હોય જેને પટારો જોયો હોય પ્રભાત જેવો પોર બન્યો
રાજા કરણ ને ઉગવાની વેરા બનીને મંજુબાના આંતરડે આંસકો આવ્યો. એ મારા નાથ, એ મારા નાથ, ઝાલાવાડ છોડીને પંથારમાં આયા. પંથારમાં ખાવા લોટ નહીં, રહેવા ઘર નહીં, પહેરવા વસ્ત્ર નહીં, અન્ય દાંતને વેર પડ્યા તોય તારા નાગનો દીવો કર્યો. અને દીવો કર્યા પછી અમારી પેઢીથી આ પટારો ખોઈ ગયો. પઢેરિયા મેળા મારશે તો આ ધરતીને માર્ગ આપવો પડશે ને અમારે ધરતીમાં સમજાવવાનો વારો આવશે. મંજુબાના આંખમાંથી આહુર આહુર હોવો જોઈ ગયો હોય. આંખમાંથી આહુડું ધરતી માથે પડે એ પેલા તો મારો નાગ રાહુલ ભુવન ભણવા આવ્યો. એ ભગત, એ ભગત, એટલે મંજુબા કે વર્તો કરશો ને, હું તમારી પેઢીએ નાગ બેઠો છું. કયો નાગ બેઠો? કયો નાગ બેઠો? રતનબા ગરાહણીના પેટ 9 મહિને 9 દાડે અવતાર લીધો. અને નણંદર ભોજેના જેદાડ મને મેણા પડ્યા ને તેથી મેં માં છોડી દીધી હતી. એટલે મને મેણું ન મારશો, કાંડો મેણું મારશો. સોરિયાને જો કદાચ નાણો ઉગી પાતાળમાં ભંડારી હો. મારા ગોગાના તમને વ્યાણ ઓળખતા નહીં આવડે. હું મહારાજ છું. આ રાહુલ ભોના કાંઠે આજ બોલું અને કાંડા હુરજ નારાયણ ઉગો પણ આઠંબા દઉં ને તો મારા મહારાજની દેરી તમારે ખોદી નાખી દેવાની. મારા મહારાજના દીવા નહીં કરવાના. અને કાંડા હથિયાર નાણું બનશે, ચોર લઈ આવીશ, પટારો લઈ આવે. કેદાળા બાળના કાંઠે મારો નાગ ઢોળતો હોય ને બોલ્યો હોય કાંડ્યો. આજ કદાચ મારા પઢેરિયાને દેવે ડુંગરી વેરાશે, પણ કદાચ એક દાડો એવી વેરા આવશે વાહ વાસીતું કરશે, પવન પાણી ભરશે, ફલું હરે રૂપું ઢરે, સ્વાદી સળિયારે વેચાશે એવી વેરા બનશે. એટલે જગતમાં હક ને દખ આવી જાય, પણ દખ આવે તો હરરી નો જવાય પટલ. આ મ્યારડી કદાચ સામેથી કદાચ તમારા આંગણે આવી છે ને તો એને કંઈક લેખ લખાય છે. અને જેને જેને વેણા માર્યા છે ને કે નાગલાની મ્યારડી આવી, પણ આ કલ્પેશ પટેલ ને વેરા નો વરી. જગત એવું કે તારો છોકરો વાંઢો રહે છે. એટલે રાહુલ ભુવને એક દાડો દુનિયા એવી કહેતું હતી કે રમેશ ભુવો ગાંડો થઈ ગયો. હુકામ પોતાની દીકરીઓ પરણાઈ દીધી પણ 2 છોકરા રહી ગયા. એટલે જગતે એવું કીધું કે રાહુલ ભુવો વાંઢો રહેવાનો. હાથા હોય એટલા વાંધા હોય, અને જગતમાં કોઈ વાંઢો કહી જાય અને મારા રમેશ ભુવાના ગોગાના કદાચ દેવા કર્યા હોય, મારા મહારાજના નામનો કદાચ ઓઢણ ઓઢ્યું હોય અને ગાડા ઝાલાવાડ ફરગણે આટો મારો અને મારે ગોગાને કેવી જગ્યાએ મારે ભુવાન પૈણામાં હોય. અત્યારે 2 મહેમાન આવે આપણા ઘરે પટેલ તો ભયું શું કે આ મારા હારા કે ત્યાંથી લાવો છો રોટલા ના ઘડીને ખવડાવું છું. આવી ભયું અમાર ભુવાના ઘરે નો હાલે. હુકામ કારણ કે આ દેવની પેઢીયું છે. ખાવા લોટ નો હોય, ઉસીનો પાસીનો લોટ કરીને લાવો. ઓહો હો હો, ગામના સીમાડે મહેમાન મળે કે આવો બાપા ઘરે, ભલે લોટ ખાવાનો હોય પણ વારું પાણી કરાવે ને રબારીના છોકરા કરાવે, બાકી દુનિયાની તાકાત નથી બાપા. એટલે મારા મહારાજને કોક વેરા બનાવવાની હશે, સમો બનાવવાનો હશે, એ સમો તો કદાચ પછી મહેમાન આવતા હશે, પણ મારો મહારાજ કે હું એવું ગોતવા દે પછી નહીં પણ 500 આવે ને કદાચ મારી રબાયડું રોટલા ઘડતા થાકવા દઉં તો મને મહારાજ ને મ્યારડી તાજબ નહીં ભરવાનો. રાજા કરણની વેરા ભલી હોય અને કદાચ જો તને મ્યારડી ને કદાચ રમેશ ભુવા હમો લમણો ભર્યો હોય ને માં અમારો ગાયનો અલેખે નો જાતું હોય, આ વસ્તીનું હાભરેલું અલેખે નો જાતું હોય, આ તારા ભુવાનું ઘડેલું અલેખે નો જાતું હોય તો રમેશ ભુવા જતરિયા વાહે કોકે કાવતરા કર્યા મળી.
અને જગત કાવતરા કરી દે છે કાવતરાનો કોક હિસાબ લાવે એવો વેણ મારજે માં કારણ કે આ વસ્તી મેરડી ગોગો કરી રહ્યા છે તારું મેરડી નું કોઈ દી વેણ વળગતા નથી અત્યારે જગતે દુનિયાએ છોડી દીધા છે પણ ગાડ્યો હવા હો દાખલા લઈને કદાચ મને મેલડી વારો આવે તોય નો વળવો હવા હો દાખલા બહે ભૂગોળ કદાચ 500 પાધરના 500 ભૂવા ભેગા કરે તો મારી દાખલાની મેલડીનો જો પાઠ માં ન આવે ધોલ ભૂવા માં રમેશ ભુવા તો જતા રહ્યા હોય પણ રમેશ ભુવાની પેટલી નો કદાચ આ જગ્યાએ ફોટ પડ્યો હોય જગત બોલાવા રાજી ના હોય દુનિયા બોલાવા રાજી નથી પણ મારી નાગલાની મ્યાલડી તારા પ્રતાપે આ જગત આવો આવો કરી રહી છે માં વાહ ફરી જાય વાદર ફરી જાય જતી મતી હાબર મતી નો નીર ભરી જાય ગાડ્યો પણ દેહમાં કદાચ રાહુલ ભોના કાંઠે મેરડી ધોળતી હોય અને જુગમાં મારો નાગલાની મેરડી નું વેણ ભગવા દઉં તે દાડ મારા દારૂડિયા મલખની મેરડી ને ખોટો દારૂ લેવાનો કામો કહેવાય હો સમાજનો ભગવાનવો મારો લીલાગનું જનાવર મારે કાગવયો મેરડી ખમણ જાજો ડોરો જાજો સોરો રમતે દેડો રે રે સાકરના પોનો પડ બનાયો જેટીનો જેડીઓ બનાયો રેવની વેલે ડેકલી મોતી હોય આવો મારી અડકી વાવની ના મારની હોય વેલડી આવો બાપા અરે રે દેવી પૂજકનો દીકરો ટેકલી વગાડ પટેલના દીકરાનો બલીનો બોકડો બનાયો અને તુહા મોની હોય રબારીના કાટ મેલડી ધુરવા ઉતરી હોય પટેલના દીકરાના બલીનો બોકડો તું હે એમ તુહા મોની પાટણ વાળે ભડકડ જેવા ગમે ઉતરી હોય માં ચાર ઘણી વાર પૂજા કરી જેવા રબારીએ તારા જેવી મેલડી હાજરી હોય અલ પૂજા કરીને કોઠે મેલડી ધૂળવા આવે ઘૂંટો દારૂ લેતી હોય હાજરાના રબારી તો વરજી પડી હોય પૂજો કરી મેલડી મારવા આવ્યા હોય આજ માં હાજરામાં બાઠિયા મામલો વાઘરી દારૂ પારે અને હાજરાના રબારીઓને મેલડી એવું બોલવા માંડી કે મારા મેલડીનો જો હતર જોવો હોય તો મને મેલડીને દારૂ પાવો પડે અને હાજરાના રબારીઓ વાઘરી વાળે હેડ્યા હોય
અને માં બાદશાહ હમણાં વાત એવું કીધું હોય છે રબારીઓ તમે આયા છો પણ દારૂ પતી ગયો છે અને તમારે મહેમાન પાછા આવ્યો હોય તેને કહેજો પાણી પી લે હવે બાદશાહ મારી પૂજા કરીને મેલડીને ઉમળકો આવ્યો હોય અને દારૂના નશામાં બોલી હોય એક પૂજા કરીને પાઠર બોલે એ લેખમાં મેઘ મારતી હોય બીજી એક રાહુલ ભોળાના પાઠર બોલું ને લેખમાં મેઘ ના મારું તો મારું દારૂડિયા મલકની મેલડીનો વેણ છે કે કયા કહાંદરાના રબારીઓ તમે પાછા આવ્યા હોય પણ બાદશાહને એવું કહેજો કે પૂજા ઘંટી મેલડી એવું કીધું છે તારા દેવે માટે જે દારૂની બોટલ રાખી છે દારૂની બોટલ હાલ મારે પૂજા ઘંટી મેલડીને દારૂ પી બે ભણ થવું છે બાપો બાપો થવું છે બાપો બાપો જાગો જાગો મારી એ નાગજી ના બધું પાટા પરમણો મેલડી જાગો મારે બંધ કરાવી દેવો દાડો આવ્યો હોય અને પૂછલો જ્યારે ઘણી વાર મારા બેરડીના બારખા લેવા આવ્યો હોય અને પૂછલો અહીં બોલવા માંડ્યો હોય પણ બેરડી કેવી હતી મેવાળા વોકરી કરે વોકરી નો હિસાબ લાવે ડોરો કરે તો ડોરો ખેંચી ના લેતો નાગલાની મેલડી ના ગાવાય એવી ગદરી જોરાવર સાફે વાઘરો મેલડી પૂજે અને રબારી તો દેરો હોય મોરો ના હોય એનો મઢ મોરો હોય એનો ભૂવો કદાચ ગરીબ હોય પણ દેહમાં મારા મેલડીના બોખલા મોરા હોય પણ દેહમાં મારું મેલડીનું તબ કોઈ દાડો મોરો ના હોય એવી વાતો બની હોય
અને ભુવા એવું કીધું ભુવા તમારો આ ધતિંગ બધો બંધ કરવાનો વારો આવશે. જલારામ દારૂ પાડવાનો બધનો એકલાનો વારો આવશે. અને સાફે વાંદરાના કોઠે મેલડી ધૂળો આવી બોલવા મળી હોય તારી માલો મુસલમાન મારો તારીનો ઓ સાફે વાંદરાની મેલડી છું. અને જે હમે ઇલો વાહણા મે કદાચ મુસ્લિમનો કદાચ જો મુરારીઓ રવા દો તો ઓ સાફે વાંદરાની મેલડી નો કહેવાય. એટલે સાફે વાંદરાએ શરત મેલી કે માં કદાચ તારો ભૂવો હાસો હોય તારું મેલડીનું ધૂળીનું પરબોળ હાચું હોય તારી મેલડીની વરહોળ હાચી હોય લીલોલ વાહણા મેં કદાચ મેલડી બેઠી હોય તો હું ત્રણ પતિ પેલું એ ત્રણ પતિ જે પહોંચી જાય તો મારું મેલડી છે બાપો છે બાપો. દૂર બની હોય બોલ્યા મુજલાય ગણપતિ જ મેલ્યો હોય અને સાફે મોઢાના મેલડી ધોળો આયા હોય અને તારોલા નશામ બોલી તારે મારા મુસલમાન કાદેલા દૂર બારીના મેલડીલા પતિ જ મેલ્યો હે પણ પેલો પતિ જ તુએ ગોજાના ફૂલમાં મેલ્યો હે મને મેલડી લાર્યું રેવાય નહીં. ગોજો વિવાસ એ ગોજામાં પેલા પતિ મેલ્યો બીજો પતિ માળેલા ફૂલ બજારના ફૂલ મેલ્યો અને ત્રીજો પતિ ઇલોલ વાહણાના તલાવ માછલીની જમણી મોસમે મેલ્યો એ દાળમાં મુસ્લિમ દુકાન તમે છો છો બોલવા માંડી હોય કલાક ધડ પટી હું મેલડી કદાચ ધડ પતિ જ પકડી આવી હોય અને સાભાઈ વાંદરો કદાચ મને મેલડીને મોટો દારૂ આલતો હોય અને કદાચ ઇલોલ મહાણા મુસલાનું બોરારીઓ રવા દઉં તો મને મેલડીને દારૂ નહીં આલવાનો. ગોડિયો નવા ઇતિહાસ ના લખો અને જગત થી જુદું ના બનાવો તો મને મેલડી ના તારો નહીં આલો. જબગીન જાગી હોય 60-62 વર્ષની કદાચ તુએ મેલડી નિદ્રા તાણે હોય મનખા માતરને નિદરવું આવી જાય મારે વાઘરિયા વચ્છોની મારે નાગડા બાવોની જમાતની મેલડી એક દાડો તુમે 60-65 વર્ષની નિદ્રા તાણે હોય પણ તારે મેલડીના નિદરો તાણવાની વિરાજ જમાઈ હોય તને મેલડીને
બિચારો આદમી તને મળ્યો નહીં એટલે તારે મેલડીના 60-65 વર્ષ ઊંધી રહેવાનો દાડો આવ્યો 60-65 વર્ષે પઢેરિયાના નેવે ઉતરીશું અને કદાચ મારો મેલડીનો પહેલો ભૂગો હોય ને લાલા લાખનો હોય બીજો ભૂગો મને મેલડીના રાતના 2 વાગે આવે 1.5 લાખનો હોય અને ત્રીજો ભૂગો જેનાર મારે મેલડીને આવવાની વેરા હોય નંદનો ટકોરો થવાની વેરા બની જાય રાજા કરણ લઘુ ભગુ થવાની જીદળ વેરા બની હોય અને ત્રીજો ભૂગો આવે એનો મારી મેલડી ફૂલ ના હોય રાજા કરણ નો ઉગવાની વેરા બને પણ તારી મેલડીની રજા વગર રાજા કરણ ઉગી ના કે એવી વીરા બની હોય ને ત્રીજા હુમકાનો ફૂલ દેહ થવા દો તો મને નાગરાની મેલડી નહીં કહેવા